તો ફ્રેન્ડ્સ, આજે આપણે બ્રેડની જે કિનારી વધે છે ને એની ખૂબ જ ટેસ્ટી એવો એક નાસ્તો બનાવીશું, જે તમે બાળકોને લંચ બોક્સમાં પણ દઈ શકો, સવારે નાસ્તામાં પણ લઈ શકો, યા તો સાંજે જો ઓછી ભૂખ હોય ત્યારે તમે આ નાસ્તો બનાવીને લઈ શકો છો. ખૂબ જ ટેસ્ટી બનશે અને ખૂબ જ ઓછા સમયમાં બની જશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો એના માટે મેં એક બાઉલ લીધેલું છે અને એમાં આપણે અડધી નાની વટકી મેંદાનો લોટ લીધેલો છે. જે ચમચીથી માપો તો 5 ચમચી જેટલો મેંદાનો લોટ છે. મેંદાના લોટની જગ્યાએ તમે ચોખાનો લોટ કે કોર્નફ્લોર પણ લઈ શકો છો. અને એટલો જ આપણે ચણાનો લોટ લીધેલો છે અને સેમ એટલો જ રવો લીધો છે. રવાથી આ નાસ્તો છે થોડો ક્રિસ્પી બનશે. રવો તમે અહીંયા જાડો કે ઝીણો કોઈ પણ લઈ શકો છો. હવે સ્વાદ પ્રમાણે નિમક, અડધી નાની ચમચી તીખાનો પાવડર, અડધી ચમચી ચાટ મસાલો, અડધી ચમચી ચીલી ફ્લેક્સ અને મેં અહીંયા 1 ચમચી લાલ મરચું પાવડર લીધેલું છે. અને થોડો ગરમ મસાલો લઈશું અને થોડી સમારેલી કોથમીર અને મેં અહીંયા 1 લીલું મરચું લીધેલું છે. જો તમે બાળકો માટે બનાવતા હોય તો મરચું તમે સ્કીપ પણ કરી શકો છો. અને હવે આપણે એમાં થોડું જરૂર પૂરતું પાણી નાખી અને આનું એક બેટર બનાવી લેવાનું છે. બેટર છે એ બિલકુલ પાતળું નથી બનાવવાનું અને એકદમ જાડું પણ નથી બનાવવાનું. અને પાણી છે ધીમે ધીમે નાખશો, નહીંતર પાણી વધી જશે તો બેટર તમારું પાતળું થઈ જશે. તો હવે આપણું બેટર થઈ ગયું છે ને, તો એને આપણે 10 મિનિટ ઢાંકી અને સાઈડમાં રાખી દઈશું, જેથી રવો છે ને એ પાણી એબ્ઝોર્બ કરી લેશે. તો 5 મિનિટ પછી જોઈએ તો આપણું બેટર થોડું ઘાટું થઈ ગયું છે. તો એને પહેલાં આપણે બરાબર મિક્સ કરી લેશું અને જરૂર પડે તો થોડું પાણી એડ કરી દેશું. તો જો હજુ થોડું મને ઘાટું લાગે છે તો આપણે અહીંયા 2 થી 3 ચમચી જેટલું પાણી નાખી અને બેટરને થોડું એવું પાતળું બનાવી લેશું. અને આપણે હવે જે બ્રેડની સ્લાઇસ છે ને એને આ બેટરથી કોટ કરવાની છે. એટલે કે આપણે બ્રેડની જે કિનારી છે એની આપણે ફિંગર ચિપ્સ બનાવીશું. ફ્રેન્ડ્સ, આ બહારથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ એવી આ ફિંગર ચિપ્સ ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને હવે મેં તેલ પણ ગરમ કરવા મૂકી દીધું છે, તો આપણે એને તળી લઈશું. અને થોડી વાર પછી આપણે એને આવી રીતે પલટાવી અને આપણે ઉપરથી ક્રિસ્પી થાય ને ત્યાં સુધી આપણે એને તળી લઈશું. અને જો વચ્ચે આવી રીતે ચીપકી ગઈ હોય તો તમે જરાથી એવી રીતે કરશો એટલે ઇઝીલી અલગ થઈ જશે. તો જો હવે આપણી આ ચિપ્સ છે એ તળાઈ ગઈ છે, તો હવે એને આપણે બહાર કાઢી લઈશું. અને આપણે એમાં રવો નાખ્યો છે ને એટલે બિલકુલ તેલ પણ નહીં રહે, એકદમ ડ્રાય થઈ જશે. અને હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો જુઓ આપણી ફિંગર ચિપ્સ કેટલી ટેસ્ટી લાગે છે. તો એવી જ રીતે આપણે જે બાકીની બધી છે ને એ બધી જ આપણે તળી લઈશું. તો ફ્રેન્ડ્સ જુઓ, આપણી ખૂબ જ ટેસ્ટી એવી આ બ્રેડની કિનારીમાંથી બનતી ફિંગર ચિપ્સ બની ગઈ છે. તો હવે જુઓ હું તમને અવાજ સંભળાવું. છે ને બહારથી જેટલી ક્રિસ્પી છે ને અંદરથી એકદમ સોફ્ટ છે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તમે બાળકોને નાસ્તામાં દેશો ને તો એને પણ મજા આવશે અને ઘરમાં બધાને ભાવશે એવી આ ફિંગર ચિપ્સ. એક વખત જરૂરથી ટ્રાય કરજો. અને જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો. અને અવનવી રેસીપીના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો ચલો હવે મળીએ આગળ. ત્યાં સુધી બાય બાય, ટેક કેર એન્ડ થેન્ક યુ ફોર વોચિંગ.